વેલકમ બેક ટુ ટેક ગુજરાતી એસબી। દોસ્તો આજના આ વિડીયોમાં હું તમને તમારા મોબાઈલમાં જે ઇન્ટરનેટ ડેટા છે તેને 4 એવી ખુફિયા સિક્રેટ સેટિંગ વિશે વાત કરીશ જે તમારા માટે કાફી ઇમ્પોર્ટન્ટ છે। જી હા દોસ્તો, અને જે ચોથા નંબરની ટ્રિક બતાવીશ તે વીઆઈપી ટ્રિક પણ તમારા માટે ઘણી મદદરૂપ સાબિત થશે। यदि તમે પણ તમારો મોબાઈલ સ્માર્ટફોન યુઝ કરો છો તો સ્માર્ટ ટ્રિક તમારા મોબાઈલમાં જરૂરથી હોવી જોઈએ અને જે તમારા માટે કાફી ઇમ્પોર્ટન્ટ થશે। તો દોસ્તો આવા જ વિડીયો જોવા માટે અમારી આ ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો અહીં લાલ કલરના બટનને દબાવી દો અને બાજુમાં આવેલા બેલ આઇકન ઉપર ક્લિક કરી દો, જે સાવ ફ્રી છે। બસ તમારે એક જ વાર આ કરવાનું છે, તમે આ સફેદ બટન લાલ બટનને સફેદ કરી દો। અહીં વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, જેથી અમને મોટિવેશન મળે કે ના તમને અમે બનાવેલા વિડીયો તમને પસંદ આવે છે, તમને કંઈક જાણવા મળે છે જે તમને આજ સુધી જાણતા નથી। આવા જ ગુજરાતીમાં વિડીયો જોવા માટે આ કામ જરૂર કરી દો। તો ચલો મિત્રો, આજનો આ વિડીયો સ્ટાર્ટ કરીએ। તો દોસ્તો નંબર 1 પર ટ્રિક છે, તમે જેવું અહીંથી તમારે ડેટા ઉપર ક્લિક કરવાનું છે અને અહીં તમે જેવું નીચે ક્લિક કરશો અહીં મોબાઈલ ડેટા ઓનલી એપ્સ લખેલું છે। દોસ્તો ધ્યાનથી જુઓ, હું તમને બધું બારીકીથી સમજાવીશ। તો તમારે તેને આને ઇનેબલ નથી કરવાનું, આના ઉપર ક્લિક કરવાની છે। અહીં તમારે શું છે કે અહીં તમારે જે પણ ગમે ત્યારે તમે ફ્રીનું કોઈ પણનું વાઈફાઈ વાપરતા હો છો તો તમારે 100% ચાન્સ રહેશે કે તમારા મોબાઈલમાં એન્ટીવાયરસ અથવા તમારા મોબાઈલની વાઈફાઈથી કોઈ પણ તમારો મોબાઈલ હેકિંગ થઈ શકે છે। જી હા દોસ્તો, શાયદ તમને નહીં ખબર હોય પણ તમે ગમે ત્યારે ફ્રીનું વાઈફાઈ જોઈને તમે અહીંથી તમને એમ થતું હોય કે લાવો એકાદું મૂવી ડાઉનલોડ કરી લે અથવા કાંઈ પણ જોઈ લે, પણ ફ્રી વાઈફાઈ જો 100% સિક્યોર નથી હોતું, અમુક ટકા સિક્યોર હોય છે। તો તમારે જે તમારા મોબાઈલમાં બેન્કિંગની રિલેટેડ કોઈ પણ એપ્લિકેશન છે તેને શું કરવાનું છે, તો હું અહીં જે તમારા બેન્કિંગને રિલેટેડ કોઈ પણ એપ્લિકેશન હોય તેને તમારે અહીં તેને અનટિક કરી દેવાનું છે। જેમ કે હું અહીં તમને બતાવી દઉં, અહીં મારા મોબાઈલમાં જે પેટીએમ છે તેને અહીં આ રીતનું એનેબલ કરવાનું છે। તે પહેલાં તમારે અહીં ઓફ છે તેને ઓન કરી દેવાનું છે, અહીં પેટીએમને ઓન કરી દેવાનું છે કંઈક આ રીતનું। એટલે કે દોસ્તો તમે ગમે ત્યાં ફ્રીનું વાઈફાઈ યુઝ કરતા હશો તો તમારે આ વાઈફાઈ થ્રુ આ એપ્લિકેશન નહીં ચાલે, સિર્ફ તમારા મોબાઈલના ડેટા ચાલુ થશે તો જ તમે આ એપ્લિકેશન યુઝ કરી શકો છો। વાઈફાઈથી તમે ગમે ત્યાં નેટ યુઝ કરતા હશો તો તમારે આ એપ્લિકેશન યુઝ નહીં થાય, એટલે કે તમારી બેન્કિંગની જે પણ એપ્લિકેશન છે તે સુરક્ષિત રહેશે। હવે દોસ્તો ત્યાર પછીની નેક્સ્ટ ટ્રિક છે, તો દોસ્તો અહીં તમારા મોબાઈલમાં તમે વાઈફાઈ અથવા હોટસ્પોટ ગમે તે ચાલુ રહેતું હોય છે। અહીં તમે જોઈ શકો છો, અહીં મારો મોબાઈલને સ્ક્રીન લોક કરી દઉં છું। સ્ક્રીન લોક કર્યા પછી અહીં તમે જોઈ શકો છો મારો મોબાઈલ ડેટા તો ઓન જ છે, અહીં હું હોટસ્પોટ પણ ઓન કરી દઉં છું સ્ક્રીન લોક હોવા છતાં પણ। તો આવા કિસ્સામાં શું બનતું હશે દોસ્તો, ગમે ત્યારે તમારો મોબાઈલ ખોવાઈ ગયો હોય તો તમારે તેને લોકેશન ટ્રેક કરવું હોય તો ગમે તે પર્ટિક્યુલર વ્યક્તિ પાસે જે મોબાઈલ હશે તમારો ખોવાઈ ગયેલો તે લોક સ્ક્રીન લગાવેલી હશે, તેમ છતાં પણ તે અહીંથી નેટ ને તે બધું ચાલુ અને બંધ કરી શકે છે। તમે જોઈ શકો છો લોક સ્ક્રીન લગાવેલો છે, તો અહીંથી તમે તે બંધ કરાવી શકો છો। જે તમારે લોક સ્ક્રીન ખુલશે તો જ તે ડેટા બંધ થશે અથવા હોટસ્પોટ બંધ થશે। તો કેવી રીતે તમારે કરવાનું છે, તો અહીં હું તમને જે ટ્રિક બતાવું તે ધ્યાનથી જુઓ। અહીં તમારા મોબાઈલના સેટિંગમાં જવાનું છે, સેટિંગમાં ગયા પછી તમારા મોબાઈલમાં લોક સ્ક્રીન લખેલું હશે તેના ઉપર ક્લિક કરવાનું છે, અહીં સિક્યોર લોક સ્ક્રીન પર ક્લિક કરવાનું છે। અહીં જે તમે પેટર્ન એડ કર્યો છે તમારી સ્ક્રીનનો તે પેટર્ન યુઝ કરી દેવાનો છે અથવા પાસવર્ડ યુઝ કરી દેવાનો છે। અહીં તમારે લખેલું આવશે લોક નેટવર્ક એન્ડ સિક્યોરિટી, તો તમારે તેને ઇનેબલ કરી દેવાનું છે। હવે દોસ્તો તમારા મોબાઈલને ગમે ત્યારે લોક હશે તો અહીંથી તમારે તેનું નેટ પણ ચાલુ નહીં કરી શકો, તમે જોઈ શકો છો, અને હોટસ્પોટ પણ ચાલુ નહીં કરી શકો। તમે જુઓ આ ટાઈપનું તમારે ઓપન માંગશે તો જ તમે અહીંથી ચાલુ કરી શકો છો। તો હું તમને ફરી એકવાર બતાવી દઉં કે અહીં હું તે બંધ કરી દઉં છું અને અહીં તમે બહાર હું વયો જાઉં છું, અહીં સ્ક્રીન કરી દઉં બંધ, અને હવે અહીંથી અત્યારે લોક છે તમે જોઈ શકો છો, અહીંથી હું જેવું ચાલુ કરીશ ડાયરેક્ટ પેટર્ન માગશે। તો આ પણ કાફી ઇમ્પોર્ટન્ટ ટ્રિક હતી।
હવે દોસ્તો ત્યાર પછીની જે ટ્રીક હું તમને બતાવીશ તે પણ કાફી ઇમ્પોર્ટન્ટ છે। તો ચલો ત્રીજા નંબરની ટ્રીક વિશે વાત કરીએ। તો ઘણી ફેર એવું બનતું હોય છે કે આપણે ગમે તે વ્યક્તિનો કોલ આવ્યો હોય અથવા કોલ કર્યો હોય તો તમારા મોબાઈલમાં ઇન્ટરનેટ છે તે બંધ થઈ જાય છે। કોલ આવતી સમયે તમારા મોબાઈલનું ઇન્ટરનેટ બંધ થઈ જાય છે। તો આવામાં તમારે કોઈ વિડીયો ડાઉનલોડ કરવા મૂક્યો હોય અથવા કોઈ પણ કામ હોય તો ડેટા બંધ થઈ જાય તો પ્રોબ્લેમ પડી શકે છે। પણ હું તમને જે ટ્રીક બતાવીશ તેની મદદથી ગમે તે વાર તમારો કોલ ચાલુ રહેશે અથવા ગમે તેનો કોલ આવશે તો તમારા ગમે તે સિમમાંથી નેટ બંધ થઈ જાય છે। તો તે બંધ ન કરવા માટે તમારે એક ટ્રીક કરવી પડશે। તો અહીં તમારે સેટિંગમાં જવાનું છે। સેટિંગમાં ગયા પછી કનેક્શન ઉપર ક્લિક કરવાની છે। અહીં મોબાઈલ નેટવર્ક લખેલું છે તેના ઉપર ક્લિક કરી દો। અહીં તમને સેટિંગ જોવા મળશે યુઝ મોબાઈલ ડેટા ડ્રોઈંગ કોલ્સ, તો આ ચાલુ કરી દો। હવે ગમે ત્યારે કોઈ પણ વ્યક્તિનો તમારામાં કોલ આવશે તો તમારા મોબાઈલનું ડેટા ઓફ નહીં થાય। આ હતી ત્રીજા નંબરની ટ્રીક। હવે ચોથા નંબરની જે ટ્રીક છે તે કાફી ઇમ્પોર્ટન્ટ અને વીઆઈપી છે જે તમારા મોબાઈલને 100% સુરક્ષિત રાખી શકે છે। તો ચલો ચોથા નંબરની ટ્રીક વિશે વાત કરી। તો દોસ્તો અહીં તમે ઘણી વેબસાઇટોમાં જતા હો છો જે તમને નથી ખબર હોતી કે આ સિક્યોર છે કે અનસિક્યોર છે, અથવા ઘણી બધી એવી વેબસાઇટ હોય છે જે તમારા મોબાઈલમાં એન્ટીવાયરસ અંદર એડ કરાવે છે। તો તેના માટે તમારો મોબાઈલ સુરક્ષિત રાખવા માટે શું કરવાનું છે, તો તમારે અહીં સેટિંગમાં જવાનું છે। સેટિંગમાં ગયા પછી અહીં તમારે એક સર્ચ કરવાનું છે, ઇન્ટરનેટ સેટિંગ ઉપર કરવાનું છે સર્ચ। જી હા દોસ્તો, બધાના મોબાઈલમાં આ સેટિંગ તમને જોવા મળી જશે। તો અહીં તમને જોવા મળી છે ઇન્ટરનેટ સેટિંગ ઉપર ક્લિક કરી દો। અહીં તમને જોવા મળશે, તમે જોઈ શકો છો કંઈક આ રીતનું તમને જોવા મળી જશે। અહીં પ્રાઇવેસી એન્ડ સિક્યુરિટી નામનું ઓપ્શન તમને જોવા મળી જશે। અહીં તેના ઉપર ક્લિક કરી દો। અહીં તમને કંઈક આ રીતનું જોવા મળી જશે। અહીં તમારે શું કરવાનું છે, સ્માર્ટ એન્ટી ટ્રેકિંગ। જી હા દોસ્તો, જેમ મેં તમને પહેલાં બતાવ્યું કે જે તમારા મોબાઈલમાં ઘણી એવી વેબસાઇટમાં તમે ગયા હોય તો એમાંથી તમને અહીં વાયરસ હોય છે તે તમારા મોબાઈલમાં એડ થાય છે અને તમારો મોબાઈલ હેંગ થાય છે, સ્લો ચાલે છે, આવા પ્રોબ્લેમ આવતા હોય છે। તો અહીં તમારે શું કરવાનું, સ્માર્ટ એન્ટી ટ્રેકિંગ ઉપર ક્લિક કરવાનું છે અને એ નેવર છે તેને અલાઉઝ આપી દેવાનું છે। તો આ હતી ચોથા નંબરની ટ્રીક। દોસ્તો આ ટ્રીકમાંથી તમને કઈ ટ્રીક પસંદ આવી અમને નીચે કમેન્ટ કરીને જરૂર બતાવજો। અને આ વિડીયો જો તમને થોડોક પણ હેલ્પફુલ થયો હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજ નવી અમે ટિપ્સ, ટ્રિક્સ અને ગુજરાતીમાં માહિતી તમને આની આપતા રહીએ સ્માર્ટફોનના વિશે। ધન્યવાદ મિત્રો, તમારો દિવસ શુભ રહે। જય હિન્દ, જય ભારત।